Volkswagen Virtus 0 to 100 ટેસ્ટ ઇન પેટ્રોલ એન્ડ સીએનજી. સૌથી પહેલા આપણે પેટ્રોલમાં ચેક કરીશું. તો મિત્રો પેટ્રોલમાં આ ટાઈમ આવે છે. હવે સીએનજીમાં ચેક કરીશું. તો મિત્રો જેમ તમે જોઈ શકો છો કે સીએનજી અને પેટ્રોલમાં વધારે ટાઈમ ડિફરન્સ નથી આવતો. તો તમને પણ તમારી ગાડીમાં ઇટાલી ઇમ્પોર્ટેડ હાઈ ક્વોલિટી મોટર્સ એન્ડ સીએનજી કિટ ઇન્સ્ટોલ કરવી હોય જે પેટ્રોલ જેવું તગડું પરફોર્મન્સ અને જબરદસ્ત પિકઅપ આપે અને પેટ્રોલ કરતા ડબલ માઇલેજ કાઢી આપે તો જલ્દીથી અમારો સંપર્ક કરો અને આવી જાવ અમદાવાદ. અને આ માહિતી સારી લાગી હોય તો અમને ફોલો કરવાનું ના ભૂલતા.